નમસ્કાર, નોબલ વિદ્યાલય યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે 1 થી 50 એકડા જોઈ ગયા હતા આજના વિડિયોમાં. હવે આપણે જોઈશું 51 થી 100 એકડા અંકમાં. તો બધાએ નોટબુક કાઢીને મારી સાથે લખવાનું છે અને બોલવાનું છે. પાંચરે એકડે એકાવન, પાંચરે બગડે બાવન, પાંચરે તગડે 53, પાંચરે ચોગડે 54, બે પાંચડા 55, પાંચરે છગડે 56, પાંચરે સાતડે 57, પાંચરે આઠડે 58, પાંચરે નવડે 59, છગડે 60, છગડે એકડે 61, છગડે બગડે 62, છગડે તગડે 63, છગડે ચોગડે 64, છગડે પાંચડે 65, બે છગડા 66, છગડે સાતડે 67, છગડે આઠડે 68, છગડે નવડે 69, સાતડે 70, સાતડે એકડે 71, સાતડે બગડે 72, સાતડે તગડે 73, સાતડે ચોગડે 74, સાતડે પાંચડે 75, સાતડે છગડે 76, બે સાતડા 77, સાતડે આઠડે 78, સાતડે નવડે 79, આઠડે 80, આઠડે એકડે 81, આઠડે બગડે 82, આઠડે તગડે 83, આઠડે ચોગડે 84, આઠડે પાંચડે 85, આઠડે છગડે 86, આઠડે સાતડે 87, બે આઠડા 88, આઠડે નવડે 89, નવડે 90, નવડે એકડે 91, નવડે બગડે 92, નવડે તગડે 93, નવડે ચોગડે 94, નવડે પાંચડે 95, નવડે છગડે 96, નવડે સાતડે 97, નવડે આઠડે 98, બે નવડા 99, એકડો અને બે મીંડા 100. ચલો બધાએ લખ્યા. હવે બધાએ ફરીથી મારી સાથે બોલવાનું છે. તો આપણે બોલીએ. પાંચરે એકડે 51, પાંચરે બગડે 52, પાંચરે તગડે 53, પાંચરે ચોગડે 54, બે પાંચડા 55, પાંચરે છગડે 56, પાંચરે સાતડે 57, પાંચરે આઠડે 58, પાંચરે નવડે 59, છગડે 62, છગડે એકડે 61, છગડે બગડે 62, છગડે તગડે 63, છગડે ચગડે 64, છગડે પાંચડે 65, બે છગડા 66, છગડે સાતડે 67, છગડે આઠડે 68, છગડે નવડે 69, સાતડે 70, સાતડે એકડે 71, સાતડે બગડે 72, સાતડે તગડે 73,
વડે